જય માતાજી મિત્રો, મારું નામ છે નીલમ પરમાર, મારી ચેનલનું નામ છે નીલમની રસોઈ. તો તેમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને આજે હું બનાવવાની છું ચૂરમાના લાડવા, ટ્રેડિશનલ ગુજરાતી. તો ચાલો આપણે જોઈએ તેની રેસીપી. તો લાડવા બનાવવા માટે થઈને મેં અહીંયા આજે ભાખરીનો જાડો લોટ આવે એ જ લીધો છે. મેં આ એક મોટો વાટકો અને આ એક, એટલે 2 વાટકા ટોટલ મેં લોટ લીધો છે. એ આપણે આમાં એડ કરી દઈશું. અને એટલી જ મેં ખાંડ લીધી છે. આ 2 વાટકા જે મોટા લીધા છે લોટ, એટલી જ મેં સામે ખાંડ લીધી છે. એ મારે જે ઘરે હતી એ જ મેં મિક્સરમાં દળી લીધી છે. તો હવે આપણે આને લોટ બાંધી લેશું. તો તેના માટે મેં અહીંયા અડધા વાટકા જેટલું મેં તેલ લીધું છે. એ તેલ ઉમેરશું આપણે. એકદમ સરસ મુઠ્ઠી પડતો આપણે મોણ દેવાનું છે એમાં, એટલે આપણા લાડવા છે જે એ એકદમ અંદરથી સોફ્ટ થશે. અને પાણી જે લીધું છે મેં આમાં બાંધવા માટે લોટ, તે મેં થોડુંક ગરમ કરીને લીધું છે. 9 શેકું ગરમ લીધું છે. આ રીતે આપણે સરસ મિક્સ કરી લેવાનું. હજી આપણે આ તેલ લીધું હોય તો એ પાછું આપણે તેલ ઉમેરી દઈશું એમાં બધું, એટલે આપણા લાડવા છે એકદમ સરસ થશે. આ રીતે આપણે આ મોણ દેવાનું છે. આવી રીતે આ મુઠ્ઠી પડે એ રીતે, આમ આ રીતે આટલું મોણ દેવાનું આપણે. તો હવે આપણે આ જે 9 શેકું ગરમ પાણી લીધું છે એ હું પાણી એડ થોડું થોડું કરતી જઈશ. અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરવાનું. હું પછી તમને કહીશ કે મેં કેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે આ લોટ તૈયાર કરીએ છીએ બાંધીને, ત્યાં સુધીમાં આપણે તેલે ગરમ મૂકી દઈશું આપણે. અને આ એક આપણે લોયું લઈએ છીએ. અને આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે આમાં તેલ તળવા માટે થઈને એડ કરી દઈશું. એટલે આપણે આ મુઠિયા જે વાળીને તૈયાર કરીએ ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ જશે. તો આપણે આ રીતે લોટ બાંધીને તૈયાર કર્યો છે. થોડા થોડા બધા આ રીતે આપણે કરતા જશું. મુઠિયા વાળવાના છે આ રીતે, આમ દબાવીને, અને કડક લોટ આપણે રાખવાનો છે. ને આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં આપણે જોઈ લઈને આપણે આ એડ કરતા જશું. એમાં આપણે વાળતા જશું ને તળતા જશું. તો હવે આપણે આ જારો તળવા માટેનો લેવાનો છે, તો આપણે લઈ લેશું આમાંથી. આપણે બધા આ રીતે વાળતા જશું ને તળતા જશું, એટલે ઝડપથી થાય. આપણે મીડિયમ ગેસ રાખશું આપણે, તો વધારે ફાસ્ટ નહીં રાખીએ એમ. તો આ રીતે આપણે ગોલ્ડન થોડાક થાય ત્યાં સુધી આપણે એને તળવા દેવાના છે મુઠિયાને. અંદરથી પણ કાચા ન રહે એના માટે, એટલે આપણે થોડીક મીડિયમ ગેસ રાખવાનો છે. અને આ રીતે આપણે વચ્ચેથી સહેજ કાપો આપી દેવાનો અંદર, એટલે અંદરથી પણ આપણા મુઠિયા જે છે એ ચડી જશે. અંદરથી લોટ જેવા કાચા નહીં રહે.
સેજ આપણે ગોલ્ડન થવા દેશું એટલે આપણા લાડવા એકદમ સરસ તૈયાર થશે. તો બધા જ આપણે આ રીતે વાળી લેશું મૂઠિયા અને તળી લેશું. તો હવે આપણા મૂઠિયા જે છે એ ગોલ્ડન જેવા થઈ ગયા છે. તો હવે એને આપણે બહાર કાઢી લેશું આપણે એક ડીશમાં. અને આપણે બીજા તળતા જશું પાછા. તો આપણા બીજા મૂઠિયા પણ આ રીતે તળાઈ ગયા છે. તો બીજા બધા આપણે આ રીતે તળી લેશું અને એને થોડોક ઠંડા થવા દેશું. પછી આપણે મિક્સરમાં એને દળી લેશું. આને આપણે તળાયા ત્યાં સુધીમાં આપણે આ ડ્રાયફ્રૂટ લીધા છે એ આપણે એને કટ કરી લેશું. આ રીતે આપણે એને કટ કરી લેશું. પછી આપણે ઘીમાં એને ફ્રાય કરી લેશું. તો હવે આપણે આ જે મૂઠિયા બધા તળાઈ ગયા છે એ પહેલાંના થોડા છે, પહેલાં તળ્યા હતા એ થોડા થોડા ઠંડા થવા લાગ્યા છે. તો આપણે એને આ રીતે નાના નાના કટકા કરી અને મિક્સરમાં આપણે દળી લેશું એને. અમે આમાં ખાંડ દળી હતી એટલે એમાં એમનામ જ છે. એટલે હવે હું આને આપણે દળી લેશું આ રીતે. તો હવે એને આપણે થોડુંક ચાળી લેશું. જો મોટું રહી ગયું હોય તો આપણે એક ચાળણી લઈ લેશું. આ રીતે આપણી ચોખ્ખી જ છે આ ચાળણી. તો હવે આપણે આમાં ચાળી લેશું. આ રીતે આપણે બધું ચાળી લેશું અને જે આ મોટા મોટા રહી ગયા હોય પાછા આપણે આમાં એડ કરીને પાછું બીજી વાર ફેરવીએ તેમાં મિક્સ કરી દઈશું. તો હવે મેં અહીંયા લોયું લીધું છે અને આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમાં ઘી એડ કરશું. આપણે જરૂર પ્રમાણે આપણે ઘી નાખવાનું છે. હજી એમ લાગે કે ઓછું છે તો આપણે પાછું નાખશું. અને આપણે ઘી ગરમ થઈ જાય એટલે આપણે આ ડ્રાયફ્રૂટ લીધા છે એ આપણે એડ કરી દઈશું એમાં. અને આ થોડા કટ કરવાના રહી ગયા છે એ હું કાપી લઈશ. અને મેં જો તમને બતાવી દઉં કે આ એક આખો વાટકો ભરીને મેં આ લોટ બાંધ્યો એમાં પાણી એડ કર્યું છે. 2 વાટકા લોટ, 1 વાટકો બૂરું અને 1 આ વાટકો મેં પાણી એડ કર્યું છે. તો હવે આપણું ઘી થોડુંક ગરમ થઈ ગયું છે એટલે આપણે આ ડ્રાયફ્રૂટ છે કાપેલા છે એ આમાં આપણે થોડાક ફ્રાય કરી લેશું. થોડા થોડા ફ્રાય થાય એટલે આપણે એને કાઢી લેશું બહાર. લીલી દ્રાક્ષ લીધી છે એ પણ આમાં આપણે ફ્રાય કરી લેશું. એને પણ સરસ મજાની ફૂલી જશે એકદમ.
પણ આપણે બહાર કાઢી લેશું. અને હવે મેં આ લોટ લીધો છે ચણાનો અડધા વાટકો, એટલે આપણે એમાં એડ કરીને આને થોડોક શેકી લેશું. થોડોક આપણે કાચો સ્વાદ વયો જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. જો તમારે મુઠિયા બનાવો તેમાં તમારે નાખવું હોય તો તમે તેમાં પણ એને ઉમેરી શકો છો લોટને, પણ હું આ રીતે કરું છું. થોડોક શેકાઈ જાય ને સુગંધ આવવા માંડે એની, એટલે આપણે એને ઉતારી લઈશું. તો હવે આપણા લોટ શેકાઈ ગયો છે, તો હવે આપણે આમાં એડ કરી દઈશું એને. અને આપણે મિક્સ કરી લેશું આને. હજી આપણે ઘી તો આમાં નાખવું જ પડશે, એટલે આપણે પાછું બીજું ઘી ગરમ થવા મૂકી દેશું. તેના માટે હું બીજું એક લઈ અને આપણે ઘી ગરમ કરી લઈશું. અને ત્યાં સુધીમાં આને મિક્સ કરતા જશું. અને આપણે આ જે દળેલી ખાંડ લીધી છે એ ખાંડ પણ એડ કરી દેશું. અને આપણે મિક્સ કરતા જશું સરસ મજાનું. પછી આપણે ડ્રાયફ્રૂટ છે એ એડ કરી દઈશું. હજી આપણે ઘી ગરમ થાય એટલે આપણે પાછું ઘી એડ કરી દઈશું એમાં. અને આપણે મિક્સ કરી લેશું. અને ઘી ગરમ થાય એટલે આપણે પાછું ઘી નાખી દઈએ એમાં. હવે આને આપણે મિક્સ કરી લેશું સરસ મજાનું. તો હવે આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ડ્રાયફ્રૂટ જે હતા એ આપણે એડ કરી દઈશું એમાં. અને સરસ મિક્સ કરી અને આપણે લાડુ વાળી લેશું એના. આ રીતે આપણે બધા લાડુ વાળી લેવાના છે. જે આપણે નાની મોટી સાઈઝ રાખવી હોય એ પ્રમાણે આ રીતે આમ કરતું જવાનું આપણે. એટલે ગોળ શેપ થઈ જાય સરસ. તો હવે આપણે એક ડીશમાં મૂકી દઈશું એને. તો આ રીતે આપણે લાડવા વાળવાના છે. આ સાઈઝ આપણે રાખશું, બધા એક સરખા વાળી લેશું. તો આ રીતે આપણે બધા લાડવા વાળવાના છે. એકદમ સરસ મજાના થશે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા લાડવા બન્યા છે. અને આપણે ગુજરાતીઓના તો આ ફેવરિટ છે લાડવા તો. અને એમાં પણ હવે આવે છે ગણેશ ચતુર્થી, એટલે આ આપણે ગણપતિ બાપાને ભોગ પણ આનો ધરાવી શકીએ છીએ. તો હવે આપણે આ બધા લાડુ વાળી લીધા છે.
તો હવે આપણે આમાં ખસખસ લગાવી દઈશું આને આ રીતે. બધાય લાડુમાં આપણે લગાવી દઈશું. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને કેવી લાગી આ રેસીપી. અને હું તમને એક આ બતાવું છું લાડુ કે તમે જોઈ શકો છો. એક ભાંગીને બતાવું છું તમને કે આ રીતે આપણો લાડુ એકદમ સોફ્ટ બન્યો છે, અંદરથી મોંમાં જ પીગળી જાય એવો લાડુ બન્યો છે.